વર્ગ 7 માં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 તર્કશાસ્ત્રના પ્રકરણ 6 માં આપણે અગાઉના 6 વર્ગની અંદર આપણે ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન એના વિશે આપણે વાત કરી હતી। તેમાં આપણે નવ દર્શનો, અનુમાન અને વ્યાપ્તિ આ ત્રણ મુદ્દા વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવી હતી। ત્યાર પછી આપણે વ્યાપ્તિનું સ્વરૂપ સમજવાનું હતું। તો આ વ્યાપ્તિનું જે સ્વરૂપ સમજવાનું હતું એ વ્યાપ્તિના સ્વરૂપની અંદર આપણે બે મુદ્દા જોયા હતા, વ્યાપ્તિનું લક્ષણ અને તેના ફલિતાર્થો, વ્યાપ્તિનું સમર્થન કરવાની વિધિના સોપાનો। એટલે કે જે આપણે વ્યાપ્તિ વાક્ય તારવીએ છીએ, વ્યાપ્તિ વિધાન તારવીએ છીએ, તો એ વ્યાપ્તિને સમર્થન કરવા માટેની વિધિ અને એનું લક્ષણ એના વિશે આપણે વાત કરી હતી। હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યાપ્તિના પ્રકારો એના વિશે આપણે જોવાનું છે। વ્યાપ્તિના પ્રકારો શેને લીધે પડે છે, વ્યાપ્તિના કઈ રીતના પ્રકારો હોય અને આ પ્રકારોની અંદર કેવા પ્રકારના ઉદાહરણોનો સમાવેશ થતો હોય તેના વિશે આપણે આજે જોવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, વ્યાપ્તિના મૂળભૂત રીતે એના જે વિસ્તાર હોય છે એ વિસ્તારને અનુસરીને વ્યાપ્તિના બે પ્રકારો પડે છે, એના વિશે આપણે આજે વાત કરવાની છે। તો વ્યાપ્તિ સંબંધ રજૂ કરતા સર્વદેશી વિધાનમાં આવતા ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારને અનુસરીને વ્યાપ્તિના બે પ્રકાર પડે છે। વ્યાપ્તિની અંદર, વ્યાપ્તિ સંબંધની અંદર રજૂ થતા જે ઉદ્દેશપદ અને વિધેયપદ, તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હશે કે ભાઈ ઉદ્દેશપદ એટલે શું અને વિધેયપદ એટલે શું। ઉદ્દેશપદ એટલે જેના વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતા વાક્યને જેના વિશે વિધાન તારવવામાં આવ્યું છે તેને ઉદ્દેશપદ તરીકે ઓળખવામાં આવે છે। અને વ્યાપ્તિ વિધાનની અંદર ઉદ્દેશપદ વિશે જે કંઈ માહિતી આપવામાં આવી હોય છે તેને વિધેયપદ તરીકે ઓળખવામાં આવે છે। અને આ વ્યાપ્તિ સંબંધની રજૂઆત છે એ હંમેશા તમને ખ્યાલ છે કે સર્વદેશી વિધાનો દ્વારા જ કરવામાં આવે છે, બરોબર। જેમ કે આગળ સર્વ શબ્દ લાગતો હોય છે, એટલે કે ભાઈ સર્વ શિંગડાવાળા પ્રાણીઓ પૂંછડાવાળા છે એ ઉદાહરણ જોયું હતું, એના આધારે સર્વ ધૂમ્રસ્થાન છે, અગ્નિસ્થાન છે, એના આધારે પછી અહીંયા આપણે એક નવું ઉદાહરણ લઈએ તો સર્વ સજીવ પ્રાણીઓ છે, મરણશીલ પ્રાણીઓ છે, ઉપરાંત સર્વ જ્ઞેય વસ્તુઓ, જાણી શકાય તેવી વસ્તુઓ છે। એ આવો કોઈ પણ વ્યાપ્તિ વાક્ય આપણે લઈએ તો એ વ્યાપ્તિ વાક્ય છે એ સર્વદેશી અથવા તો સાર્વત્રિક વ્યાપ્તિ વાક્ય હોય છે, અથવા તો સર્વદેશી વ્યાપ્તિ વિધાન હોય છે। તો આ સર્વદેશી વ્યાપ્તિ વિધાન જે હોય છે એમાં ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંનેના વિસ્તારને અનુલક્ષીને, વિસ્તાર એટલે કિલોમીટર કે મીટર એ બાબત નહીં, પણ એ ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંનેની જે પદ છે એ પદની અંદર આ બંનેનો વિસ્તાર કેટલો છે કે એ બંને પદો વચ્ચે શું સંબંધ છે તેને અનુલક્ષીને વ્યાપ્તિના બે પ્રકાર પાડવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે વ્યાપ્તિના પ્રકાર શેના આધારે તારવવામાં આવે છે। તો વ્યાપ્તિના પ્રકાર, એવો પ્રશ્ન એક ગુણની અંદર પૂછાય છે કે પરીક્ષાની અંદર, તો વ્યાપ્તિના જે પ્રકારો છે એ વ્યાપ્તિની અંદર આવતા ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારને અનુસરીને સ્થાપવામાં આવે છે, બરોબર। તો વ્યાપ્તિના પ્રકારો છે ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારને અનુસરીને વ્યાપ્તિના બે પ્રકાર પાડવામાં આવે છે। હવે આ બે પ્રકાર પાડવામાં આવે છે, એ કયા કયા બે પ્રકાર છે એવી રીતે પણ પ્રશ્ન બોર્ડની અંદર વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે છે। તો વ્યાપ્તિના બે પ્રકારો પડે છે, ઉદ્દેશપદ અને વિધેયપદને અનુસરીને સમવ્યાપ્તિ અને અસમવ્યાપ્તિ, બરોબર। વ્યાપ્તિના બે પ્રકાર પડે છે, ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદને અનુસરીને વ્યાપ્તિના બે પ્રકાર પડે છે, સમવ્યાપ્તિ અને અસમવ્યાપ્તિ। તો આપણે આજે સમવ્યાપ્તિ અને અસમવ્યાપ્તિ આ બંને વ્યાપ્તિ વિશે આપણે વાત કરવાની છે। તો એમાં આપણે પ્રથમ વ્યાપ્તિ છે એ સમવ્યાપ્તિ, એના વિશે માહિતી મેળવીએ। તો સમવ્યાપ્તિ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, સમવ્યાપ્તિ એ વ્યાપ્તિના નામ ઉપરથી જ ખ્યાલ પડે કે ભાઈ સમ એટલે કંઈક સમાન હોય તેવું, બરોબર, સરખું હોય તેવું, કે જેમાં જો એની વ્યાપ્તિના પ્રકાર છે એ ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારને અનુસરીને તારવવામાં આવે તો આપણે એના નામ ઉપરથી જ ખ્યાલ પડે કે ભાઈ ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદનો વિસ્તાર છે એ કંઈક સમાન હશે
અને એના આધારે વ્યક્તિનો આ પ્રકાર પડ્યો છે એવું આપણે કહી શકાય છે. તો એની વ્યાખ્યા જોઈએ. સમવ્યાપ્તિ એટલે શું? તો જે વ્યાપ્તિમાં ઉદ્દેશપદ અને વિધેયપદનો વિસ્તાર સમાન હોય તે વ્યાપ્તિને સમવ્યાપ્તિ કહે છે. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા ખાસ યાદ રાખજો. ખૂબ જ સરળ છે વ્યાખ્યા. સમવ્યાપ્તિ એટલે શું? તો ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદને જ યાદ રાખવાના છે. જે વ્યાપ્તિમાં ઉદ્દેશપદ અને વિધેયપદનો વિસ્તાર સમાન હોય તે વ્યાપ્તિને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા તમને સરળતાથી યાદ રહી જાય એવી છે કે એવા સમવ્યાપ્તિ એવા પ્રકારની વ્યાપ્તિ છે કે જેમાં ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદનો વિસ્તાર સમાન હોય, અર્થની દૃષ્ટિએ બંને પદ સરખા હોય, આપણને એવું લાગતું હોય, તો એવા પ્રકારની વ્યાપ્તિ જે સંબોધાતી હોય તો એને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર. હવે અહીંયા આપણે ઉદાહરણ પણ લીધું છે કે ભાઈ સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે. જો આ ઉદાહરણ છે એ સમવ્યાપ્તિનું ઉદાહરણ છે. એ શેના આધારે કહી શકાય કે આ જે એક સર્વદેશી વ્યક્તિ વિધાન છે, આ સર્વદેશી વ્યક્તિ વિધાનની અંદર જો આગળ સર્વ શબ્દ છે અને અહીંયા ઉદ્દેશપદ, વિધેયપદ અને સંયોજક તરીકે છે શબ્દ છે, તો આ સર્વદેશી વ્યક્તિ વિધાન છે એમાં ઉદ્દેશપદ અને વિધેયપદ. ઉદ્દેશપદ શું છે? તો ઉદ્દેશપદ છે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા સજીવ પ્રાણીઓ એ ઉદ્દેશપદ છે, મરણશીલ પ્રાણીઓ છે એ વિધેયપદ છે. બરાબર. તો અહીંયા સજીવ પ્રાણીઓ અને મરણશીલ પ્રાણીઓ આ બંને વિશે આપણે વાત કરીએ કે ભાઈ સર્વ સજીવ પ્રાણીઓ છે એ મરણશીલ પ્રાણીઓ છે, તો એ બંને એક સરખું જ લાગે કે હવે આપણે માની લો કે સર્વ મરણશીલ પ્રાણીઓ છે એ સર્વ સજીવ પ્રાણીઓ છે એમ કહીએ તો પણ એમાં ખોટું નહીં. એટલે કે બંને એક સમાન લાગતું હોય એવા પ્રકારની જે વ્યાપ્તિ હોય તેને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદનો વિસ્તાર જેમ વ્યાપ્તિની અંદર સમાન હોય તેવા પ્રકારની વ્યાપ્તિને સમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજું ઉદાહરણ એવું છે કે ભાઈ સર્વ જ્ઞેય વસ્તુઓ. જો જ્ઞેય એટલે કેવી? તો કે જે વસ્તુને આપણે જાણતા હોઈએ છીએ તેવી વસ્તુઓ, જેના વિશે આપણે કંઈક જાણકાર છીએ, આપણે કંઈક ને કંઈક માહિતી છે તેવી. સર્વ જ્ઞેય વસ્તુઓ જાણી શકાય તેવી વસ્તુઓ છે. તો જ્ઞેય વસ્તુઓ એ માત્ર ઉદ્દેશપદ છે અને જાણી શકાય તેવી વસ્તુઓ આ છે એ વિધેયપદ છે. બરાબર. તો તમને ખ્યાલ આવે કે ભાઈ કોઈ સર્વદેશી વિધાનની અંદર ઉદ્દેશપદ કોને કહેવાય અને વિધેયપદ કોને કહેવાય એના વિશે તો ખ્યાલ હોવો જોઈએ. તો આ વાક્યની અંદર સર્વ જ્ઞેય વસ્તુઓ, આ વાક્ય આખું વાક્ય છે એ શેના વિશે વાત કરવામાં આવી છે? તો કે જ્ઞેય વસ્તુઓ વિશે વાત કરવામાં આવી છે. તો એ ઉદ્દેશપદ છે. હવે ઉદ્દેશપદ છે એ પાછું કોને લાગુ પડે છે? તો કે ભાઈ જાણી શકાય તેવી વસ્તુઓ છે એ બાબત વિશે, એના વિશે એ માહિતી આપવામાં આવી છે. ઉદ્દેશપદ વિશે માહિતી એ આપવામાં આવી કે જ્ઞેય વસ્તુઓ છે એ જાણી શકાય એવી વસ્તુઓ છે. તો આ જે છે એ વિધેયપદ છે. તો આ ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને જ્યારે સમાન હોય ત્યારે તેને સમવ્યાપ્તિ તરીકે ઓળખાય છે. હવે એમાં ઉદ્દેશપદ અને વિધેયપદ એટલે કે ભાઈ જો સજીવ પ્રાણીઓ અને મરણશીલ પ્રાણીઓ આ બંને પ્રાણીઓ છે એને તમે જો અલગ અલગ લખી શકતા હોય, ઉદ્દેશપદ અને વિધેયપદ બંને અલગ અલગ હોય તો એને એક સાથે લખી શકાય ખરું. એટલે કે સજીવ પ્રાણીઓ અને મરણશીલ પ્રાણીઓ, સજીવ હોય અને મરણશીલ હોય તેવા પ્રાણીઓ માત્ર એક જ વર્તુળની અંદર તેનો સમાવેશ કરી શકાય છે. સમવ્યાપ્તિની અંદર ઉદ્દેશપદ દ્વારા નિર્દેશિત વર્ગના સભ્યોનો અને વિધેયપદ દ્વારા નિર્દેશિત વર્ગના સભ્યો આ બંને પ્રકારના સભ્યોનો એક જ વર્તુળની અંદર ઉલ્લેખ કરી શકાય છે. આ ઉપરાંતની અંદર આનું પરિવર્તન શક્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, પરિવર્તન એટલે શું? તો પરિવર્તન એટલે એમાં ઉદ્દેશપદ અને વિધેયપદના સ્થાનની અદલા બદલી કરીએ તો પણ એનો આખા સર્વદેશી વિધાનનો અર્થ બદલાતો નથી, એક જ સરખો રહે છે. હવે અહીંયા આપણે પહેલું ઉદાહરણ હતું કે ભાઈ સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે. હવે એ સમવ્યાપ્તિનું પરિવર્તન થઈ શકે છે. તો અહીંયા પરિવર્તન પામતું વિધાન છે એનો અર્થ પણ મૂળ વિધાન જેવો જ રહે છે. હવે જો અહીંયા મેં વિદ્યાર્થી મિત્રો પરિવર્તન કીધું છે, પહેલું વિધાન છે સર્વ સજીવ પ્રાણીઓ મરણશીલ પ્રાણીઓ છે. તો અહીંયા મરણશીલ શબ્દ છે એ આગળ લીધો અને સજીવ પ્રાણીઓ છે એ પાછળ, એટલે કે વિધેયના સ્થાને લીધો. એટલે કે ઉદ્દેશના સ્થાને જે પદ હતું એને વિધેયના સ્થાને લીધું અને વિધેયપદના સ્થાને જે પદ હતું એને ઉદ્દેશના સ્થાને લીધું. તો અહીંયા સર્વ મરણશીલ પ્રાણીઓ સજીવ પ્રાણીઓ છે. બરોબર. જો અહીંયા મરણશીલ શબ્દ છે શાના સ્થાને હતું?
તો ઉદ્દેશના સ્થાને હતું. હવે એને ક્યાં લીધું છે? મરણશીલ પ્રાણીઓ છે અહીંયા વિધેયના સ્થાને હતું. તો હવે એને ક્યાં લીધું છે? ઉદ્દેશના સ્થાને લીધું, એટલે કે ઉદ્દેશ પદના સ્થાને લીધું. અને સજીવ પ્રાણીઓ એ શબ્દ છે એ અહીંયા મૂળ વિધાનની અંદર ઉદ્દેશના સ્થાને હતું, ઉદ્દેશ પદના સ્થાને હતું. અને અહીંયા મેં લીધું છે પરિવર્તન વાળા વાક્યની અંદર વિધેયના સ્થાને લીધું. જો હવે આપણે આ વાક્ય આખા વાક્યનું વાંચન કરીએ કે સર્વ મરણશીલ પ્રાણીઓ સજીવ પ્રાણીઓ છે. હવે માનસિક રીતે વિચારે કે ભાઈ મરણશીલ પ્રાણીઓ છે એ પણ સજીવ પ્રાણીઓ છે એમ આપણે કહી શકાય છે, બરોબર. સર્વ મરણશીલ પ્રાણીઓ છે એ સજીવ પ્રાણીઓ તો છે જ, અને સજીવ પ્રાણીઓ છે એ મરણશીલ પ્રાણીઓ છે. તો આવા પ્રકારના વિધાનનું પરિવર્તન થઈ શકે છે. હવે એનું બીજું ઉદાહરણ હતું કે સર્વ જાણી શકાય તેવી વસ્તુઓ જ્ઞેય વસ્તુઓ છે. અહીંયા જ્ઞેય વસ્તુઓ છે જે અહીંયા જે વિધેયના સ્થાને છે એ અહીંયા પહેલા ઉદાહરણની અંદર એટલે કે મૂળ વિધાનની અંદર ઉદ્દેશના સ્થાને હતું. હવે જ્યારે આપણે પરિવર્તન કરી છે ત્યારે વિધેયના સ્થાને લઈ શકાય, છતાં પણ એ વાક્યનો અર્થ ફરતો નથી. એનો અર્થ તો જે હતો એ જ રહે છે. એટલા માટે સમવ્યાપ્તિની અંદર જ્યારે આપણે ઉદ્દેશ પદ અને વિધેય પદના સ્થાનની અદલા-બદલી કરીએ છીએ ત્યારે વાક્યના અર્થની અંદર એટલે કે વાક્યના મૂળ અર્થમાં કશો જ એટલે કે કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી, એટલે કોઈ પણ પ્રકારનો બદલાવ આવતો નથી. સમવ્યાપ્તિની અંદર આ પ્રકારનું હોય છે. જ્યારે અસમવ્યાપ્તિ છે એની અંદર સમ નહીં પણ કેવું સમ ન હોય એવી વ્યાપ્તિ. અસમવ્યાપ્તિનો આગળ અશબ્દ એટલે ભાઈ જે સમ છે નહીં તેવું, એટલે કે આનાથી કંઈક વિરુદ્ધ પ્રકારની વ્યાપ્તિ હશે એવું આપણે પણ કહી શકાય છે. તો આ થઈ સમવ્યાપ્તિની વાત. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોવું છે સમવ્યાપ્તિ એટલે શું. તો સમવ્યાપ્તિ એટલે શું? તો જે વ્યાપ્તિના વિધેય પદનો વિસ્તાર, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જે વ્યાપ્તિના વિધેય પદનો વિસ્તાર તેના ઉદ્દેશ પદના વિસ્તાર કરતા વ્યાપક હોય. વ્યાપક એટલે કેવો? વિશાળ, વધારે અથવા તો મોટો. જે વ્યાપ્તિમાં વિધેય પદનો વિસ્તાર, હવે વિધેય પદ ક્યાં આવે તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે કોઈ વ્યાપ્તિ વિધાન હોય તો એમાં ઉદ્દેશ પદ પછી વિધેય પદ આવે. તો વિધેય પદ ઉદ્દેશ પદ પછી આવે ને, તો દાખલા તરીકે આ વિધાન છે આપણે સર્વ જાણી શકાય તેવી વસ્તુઓ છે એ જ્ઞેય વસ્તુઓ છે. પહેલું છે એ ઉદ્દેશ પદ છે, તો બીજું છે એ કેવા પ્રકારનું પદ છે? વિધેય પદ છે. તો હવે આપણે વિધેય પદ છે એ વિધેય પદની અંદર ઉદ્દેશ પદનો વિસ્તાર છે સમાય જતો હોય. વિસ્તાર એટલે કિલોમીટર કે મીટર કે ફૂટ કે એ પ્રકારના વિસ્તારની વાત નથી, પણ એના વિશે જે કઈ માહિતી આપવામાં આવી છે એ માહિતી છે એ વિધેય પદની અંદર સમાઈ જતી હોય એવું કહેવા માંગે છે, બરોબર. એટલે કે વિધેય પદના વિસ્તારની અંદર ઉદ્દેશ પદનો વિસ્તાર સમાઈ જતો હોય, બરોબર. એટલે કે ઉદ્દેશ પદના વિસ્તાર કરતા વ્યાપક હોય અને તેની અંદર ઉદ્દેશ પદનો વિસ્તાર સમાઈ જતો હોય. ઉદ્દેશ પદનો વિસ્તાર છે એ વિધેય પદના વિસ્તારની અંદર સમાઈ જતો હોય તો તે પ્રકારની વ્યાપ્તિને આપણે વિદ્યાર્થી મિત્રો અસમવ્યાપ્તિ તરીકે ઓળખીએ છીએ. અસમવ્યાપ્તિ એટલે શું? તો અસમવ્યાપ્તિ એટલે કે જે વ્યાપ્તિની અંદર વિધેય પદના વિસ્તારની અંદર ઉદ્દેશ પદનો વિસ્તાર સમાઈ જતો હોય અથવા તો વિધેય પદનો વિસ્તાર ઉદ્દેશ પદના વિસ્તાર કરતા વ્યાપક હોય, વિશાળ હોય, તો એવા પ્રકારની વ્યાપ્તિને આપણે અસમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે પહેલું ઉદાહરણ છે, ઉદાહરણ જોઈએ તો એના આધારે આપણે ખ્યાલ પડશે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ કઈ રીતે વિધેય પદના વિસ્તારની અંદર ઉદ્દેશ પદનો વિસ્તાર સમાઈ જાય. તો અહીંયા એક વ્યાપ્તિ વિધાન છે. શું છે વ્યાપ્તિ વિધાન? સર્વ માણસો મરણશીલ પ્રાણીઓ છે. સર્વ માણસો કેવા છે? મરણશીલ પ્રાણીઓ છે. હવે આ માણસો છે એ મરણશીલની અંદર આવી જાય. મરણશીલની અંદર પ્રાણીઓની અંદર ભાઈ ઘણું બધું આવી શકે. મરણશીલ પ્રાણીઓની અંદર જીવજંતુઓ આવે, પશુઓ આવે, પછી અન્ય જંગલી પ્રાણીઓ આવે, ઘણી બધી વસ્તુઓ જેટલી સજીવ વસ્તુઓ છે એ બધી મરણશીલ પ્રાણીઓની અંદર આવે. તો આ માણસો છે એ મરણશીલ પ્રાણીઓની અંદર સમાવેશ થઈ જાય છે એવું આપણે કહી શકાય છે. હવે બીજું ઉદાહરણ છે. બીજું ઉદાહરણની અંદર પણ તમે જુઓ તો સર્વ વિદ્યાર્થીઓ યુવાનો છે. જો જેટલા વિદ્યાર્થીઓ છે એ યુવાનો છે. તો હવે યુવાનો છે એ યુવાનીની અંદર વિદ્યાર્થીઓ જ આવે એવું નહીં, બરોબર. વિદ્યાર્થીઓ આવે એવું જ નહીં, પણ યુવાન છે એ કોઈ અન્ય શિક્ષક આવી શકે, કોઈ ડોક્ટર આવી શકે, એ પણ હોય યુવાન હોઈ શકે, કે કોઈ અન્ય કામ કરતો વ્યક્તિ છે એ પણ આવી શકે, અન્ય કોઈ વાહન ચલાવતો વ્યક્તિ છે, કોઈ પણ પ્રકારનું કાર્ય કરતો માણસ છે
એ યુવાનની અંદર હોઈ શકે, બરાબર. માત્ર વિદ્યાર્થી જ યુવાન હોઈ શકે એવું બની શકે નહીં. તો ઉદ્દેશપદનો વિસ્તાર છે એ વિધેયપદના વિસ્તારની અંદર શું થાય છે? સમાઈ જાય છે. એટલે એવા પ્રકારની જે વ્યક્તિ હોય છે એને અસમવ્યાપ્તિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ અસમવ્યાપ્તિની અંદર પરિવર્તન શક્ય નથી. ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારનું પરિવર્તન શક્ય છે નહીં. હવે આપણે મરણશીલ પ્રાણીઓને આગળ ઉદ્દેશના સ્થાને લેવું હોય અને વિધેયના અને ઉદ્દેશના સ્થાને જે માણસો શબ્દ છે એને વિધેયના સ્થાને લેવું હોય તો લઈ શકાય નહીં. આપણે એમ કેવું હોય સર્વ મરણશીલ પ્રાણીઓ માણસો છે એમ કેવું હોય તો કહી શકાય નહીં. એમાં કોઈ અર્થની જાળવણી રહેતી નથી. દાખલા તરીકે જો અહીંયા પહેલા વિધાન છે એનું મેં પરિવર્તન કર્યું છે. સર્વ માણસો મરણશીલ પ્રાણીઓ છે, આ મૂળ વિધાન છે. આ શું છે? મૂળ વિધાન છે. તો મૂળ વિધાન છે એમાં સર્વ માણસો ઉદ્દેશપદ છે, મરણશીલ પ્રાણીઓ છે વિધેયપદ છે. હવે વિધેયપદને મેં આગળ લીધું. મરણશીલ પ્રાણીઓ, બરાબર, સર્વ મરણશીલ પ્રાણીઓ માણસો છે. તો મરણશીલ પ્રાણીઓની અંદર તો ભાઈ ઘણું બધું સમાવેશ પામે. પ્રાણીઓ પણ આવે, જીવજંતુઓ આવે. તો ભાઈ જીવજંતુઓ છે એ પણ પ્રાણી છે ને, તો એ જીવજંતુ કઈ માણસો હોય ના. જીવજંતુ પણ કઈ માણસો હોઈ શકે નહીં. પશુ પંખી પણ માણસો હોઈ શકે નહીં. તો અસમવ્યાપ્તિનું અહીંયા પરિવર્તન થઈ શકે નહીં. અહીંયા પણ બીજું ઉદાહરણ છે, એમાં પણ એવું છે કે ભાઈ સર્વ વિદ્યાર્થીઓ યુવાનો છે. જેટલા વિદ્યાર્થીઓ છે કે યુવાનો હોઈ શકે નહીં. કેટલાક નાના વિદ્યાર્થીઓ બાળકો હોય 5 થી 7 8 વર્ષના કે 9 10 11 વર્ષના, તો એ વિદ્યાર્થીઓ છે એ કિશોર અવસ્થામાં પણ હોઈ શકે, બરોબર. તો ઘણા લોકો છે એ આધેડ વયના લોકો હોય છે, છતાં એ પોતાનો અભ્યાસ કરતા હોય છે, ઉચ્ચ ડિગ્રીઓ પ્રાપ્ત કરવા માટે અભ્યાસ કરતા હોય છે, છતાં એ વિદ્યાર્થીઓ હોય છે પણ તે યુવાન ન કહેવાય, તે આધેડ ઉંમરની વ્યક્તિ કહેવાય, બરોબર. તો આપણે અહીંયા કહી શકાય કે ભાઈ સર્વ વિદ્યાર્થીઓ છે એ યુવાનો છે. એમ આપણે પરિવર્તન શક્ય બની શકે નહીં. એટલે કે આનું પરિવર્તન થઈ શકે નહીં. સર્વ વિદ્યાર્થીઓ છે એ યુવાનો છે એ મૂળ વિધાનનું પરિવર્તન થઈ શકતું નથી, બરોબર. તો અસમવ્યાપ્તિની અંદર મૂળ વિધાનનું પરિવર્તન થઈ શકતું નથી. હવે આ અસમવ્યાપ્તિ છે, અસમવ્યાપ્તિને આપણે એક વર્તુળની દ્રષ્ટિએ જોઈએ તો અસમવ્યાપ્તિની અંદર કુલ માની લો કે કોઈ આખો એક વિધેયપદનો વિસ્તાર છે. તો આ વિધેયપદના વિસ્તારની અંદર માત્ર ને માત્ર ઉદ્દેશપદનો વિસ્તાર સમાવી દેવાનો છે. તો વિધેયપદના વિસ્તારની અંદર ઉદ્દેશપદનો વિસ્તાર સમાવી દેવો એટલે તો ભાઈ ઉદ્દેશપદ દ્વારા નિર્દેશાતો જે વર્ગ છે એટલે કે માણસ નામનો વર્ગ છે એ મરણશીલ પામતા જે પ્રાણીઓ છે એ તમામ પ્રાણીઓના વર્ગની અંદર સમાવેશ પામે છે, એમાં આપણે કહી શકાય છે. એટલે કે ઉદ્દેશપદનો વિસ્તાર છે એ વિધેયપદના વિસ્તારની અંદર સમાવેશ થઈ જાય છે. જ્યારે સમવ્યાપ્તિની અંદર કેવું હતું તો ભાઈ સમવ્યાપ્તિની અંદર ઉદ્દેશપદ અને વિધેયપદ આ બંને પદનો વિસ્તાર માત્ર એક જ વર્તુળની અંદર સમાઈ જતો હતો. શા માટે? તો કે ભાઈ બંને પદનો વિસ્તાર છે એ સમાન હતો, એક સરખો હતો. એટલા માટે બંને પદ છે એ એક જ વર્તુળની અંદર આપણે સમાવી શકતા હતા. જ્યારે અસમવ્યાપ્તિની અંદર વિધેયપદના વિસ્તારની અંદર ઉદ્દેશપદનો વિસ્તાર સમાઈ જાય છે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણા વ્યાપ્તિના બે પ્રકારો, ઉદ્દેશપદ અને વિધેયપદના વિસ્તારને અનુસરીને.